subject math. Chapter 9 માહિતી નો ઉપયોગ. અગાઉના વિડિયોમાં આપણે નામના અક્ષર સામે ચોરસમાં સંખ્યા લખી હતી કે કયું નામ કેટલા અક્ષરનું છે. બે અક્ષરવાળા, ત્રણ અક્ષરવાળા અને ચાર અક્ષરવાળા પણ નામની સંખ્યા લખી હતી. અને હવે આગળ આજે આપણે શીખીશું કે ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો ફળના જે ચિત્ર આપેલા છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખીશું. તો હવે આપણે શરૂઆત કરીએ. ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીં આપણને ચિત્ર આપેલા છે એના આધારે પ્રશ્નોના જવાબ લખીશું. પણ શાનું ચિત્ર છે? ફળનું. બરાબર, ફળો આપેલા છે. પણ કયા કયા? તો જોઈએ, દાડમ, અનાનસ, દ્રાક્ષ, તળબૂચ, સફરજન, કેળું. બરાબર, આ છ ફળ આપેલા છે. કેટલી હરોળ છે તો આપણે એ પણ જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ હરોળ છે અને છ ફળ છે. હવે પ્રશ્ન જોઈશું, કયું ફળ બધી હરોળમાં છે? તો હવે આપણે જોવાનું છે કે પહેલું ફળ કયું છે? દાડમ. તો દાડમ છ એ છ હરોળમાં છે. તો જોઈએ, એક, બે, ત્રણ, આ ચોથી હરોળમાં નથી તો આપણે નહીં લઈએ. હવે અનાનસ, બરાબર, તો એક અહીંયા નથી, આ તો ત્રીજી હરોળમાં, ત્રીજી હરોળમાં છે પણ બે છે તો એ પણ નહીં લઈએ. હવે દ્રાક્ષ, તો દ્રાક્ષ જોઈએ, એક બીજી હરોળમાં નથી, ત્રીજી હરોળમાં છે, ચોથી હરોળમાં નથી એટલે નહીં હોય. બરાબર, તળબૂચ, તો તળબૂચ બી જોઈએ, એક, બે, ત્રીજી હરોળમાં નથી, ચાર, પાંચ, બરાબર, પાંચ હરોળમાં છે તો એ બધી હરોળમાં નથી. સફરજન, તો સફરજન એક, બે, ત્રણ, ચાર, ચાર વખત છે એટલે બધી હરોળમાં નથી. પછી કેળું, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ હરોળ હતી અને છ એ છ હરોળમાં કેળું છે તો આપણે જવાબમાં લખીશું કેળું, કારણ કે બધી હરોળમાં છે. હવે બીજો પ્રશ્ન, કયા કયા ફળો પાંચ હરોળમાં છે? તો હવે આપણે જોઈશું, પહેલું ફળ દાડમ, તો દાડમ છે એ પાંચ હરોળમાં છે. આપણે જોઈએ, પાંચ વખત થવું જોઈએ, એક, બે, ત્રણ, હવે ચોથી વખતમાં તો છે નહીં, અહીંયા પણ નથી, છેલ્લી હરોળમાં છે તો કેટલી વખત થયું? ચાર વખત થયું ને, અને આપણે પાંચ વખત લેવાનું હતું. હવે અનાનસ જોઈએ, એક, અહીંયા બીજી હરોળમાં નથી, બે, પણ બે વખત છે પણ આપણે એક જ વખત ગણવાનું છે એટલે બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ હરોળમાં હતું એ કયું ફળ છે? અનાનસ. તો આપણે અહીંયા લખીશું અનાનસ. હવે બીજું બી જોઈએ, દ્રાક્ષ. દ્રાક્ષ પાંચ હરોળમાં છે, એક અહીંયા નથી, બે અહીંયા પણ નથી, ત્રણ ને ચાર, ચાર વખત છે તો નહીં આવે, પાંચ હરોળમાં હોય તો જ લઈશું. હવે તળબૂચ, એક, બે અહીંયા નથી આપેલું, ત્રણ અહીંયા આપેલું છે, ચાર અને પાંચ, તો પાંચ હરોળમાં તળબૂચ છે તો આપણે લખીશું તળબૂચ. હવે આગળ સફરજન, તો સફરજન પણ આપણે જોઈશું, એક, બે, ત્રણ અહીંયા નથી, ચાર, ચાર વખત છે, છેલ્લી હરોળમાં બી નથી તો નહીં લઈએ. હવે કેળું, કેળું જોઈશું ને, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ હરોળમાં છે અને પ્લસ છઠ્ઠી હરોળમાં બી છે તો આપણે કેળું ગણીશું, કારણ કે પાંચ હરોળમાં ગણાય તો આપણે કેળું પણ લખીશું. હવે આગળનો પ્રશ્ન જોઈએ, કયા કયા ફળો ચાર હરોળમાં છે? કયા કયા ફળો ચાર હરોળમાં? આપણે ઉપરમાં પાંચ હરોળના ગણ્યા, હવે ચાર હરોળના. તો પહેલા જોઈએ તો દાડમ, તો એક, બે, ત્રણ ને ચાર, ચાર હરોળમાં શું છે? દાડમ. તો આપણે લખીશું ને, ચાર હરોળમાં છે એટલા માટે દાડમ લખીશું. બરાબર, પછી આપણે કયું છે? અનાનસ, તો આપણે એ પણ લખીશું. બરાબર, એક, બે, ત્રણ, ચાર ને પાંચ હરોળમાં છે તો આપણે એને પણ લખીશું, કારણ કે ચાર હરોળમાં આવે છે એટલે અનાનસ પણ લખીશું. બરાબર, આગળ આગળ આપણે જોઈએ દ્રાક્ષ. દ્રાક્ષ ચાર હરોળમાં છે, એક, બે, ત્રણ, ચાર, ચાર હરોળમાં દ્રાક્ષ પણ છે
तो आपणे द्राक्ष पण लखीशुं। हवे आगळ तरबूज, एक बे त्रण चार पांच, पांच हरोळमां छे तो पण आपणे लखीशुं तरबूज। हवे आगळ सफरजन, तो एक बे त्रण चार, चार हरोळमां सफरजन पण छे तो आपणे सफरजन पण लखीशुं। हवे केळुं, एक बे त्रण चार पांच छ, तो केळुं पण लखी दईशुं, अहींया ऊपर लखी दईशुं केळुं। हवे आगळ कया कया फळो एक हरोळमां एक थी वधु वखत छे, कया फळ एक ज फळ आ एक हरोळमां बे वखत आवे, तो अहींया तो छ फळ हता पण अलग अलग हता। अहींया जुओ सफरजन, मोसंबी, केळुं, दाडम, केरी, तरबूज नथी। अहींया आगळ जोईए द्राक्ष, अनानस, दाडम, सफरजन, अनानस, अनानस बे वखत आवी ने तो अहींया लखीशुं आपणे अनानस। आगळ चौथी हरोळ, तरबूज, केळुं, કેરી, મોસંબી, અનાનસ, કેરી, કેરી બે વખત આવ્યું તો આપણે અહીંયા લખીશું કેરી, એક જ હરોળમાં બે વખત આવ્યું। હવે આગળ પાંચમી હરોળમાં અનાનસ, તરબૂચ, કેળું, સફરજન, દ્રાક્ષ, એક બી ફળ બે વખત નથી આવ્યું। આગળ દાડમ, અનાનસ, દ્રાક્ષ, તરબૂચ, કેળું, તો અહીંયા પણ એક બી ફળ બે વખત નથી આવ્યું। હવે આગળનો પ્રશ્ન જોઈએ, કયા કયા ફળો છેલ્લી ત્રણ હરોળમાં છે, તો છેલ્લી ત્રણ હરોળ એટલે કે ચાર પાંચ અને છ, તો હવે પહેલું છે તરબૂચ, તો તરબૂચ આ ચારમાં છે, પાંચમી હરોળમાં પણ છે, છઠ્ઠી હરોળમાં છે, તો આપણે અહીંયા તરબૂચ લખીશું। હવે કેળું, કેળું ચોથી હરોળમાં છે, પાંચમી હરોળમાં છે અને છઠ્ઠી હરોળમાં છે, તો કેળું પણ લખીશું। હવે આગળ કેરી, તો કેરી ચોથી હરોળમાં છે, પાંચમી હરોળમાં નથી તો નહીં ગણીએ। મોસંબી, તો એ પણ નહીં ગણીએ કારણ કે પાંચમી હરોળમાં નથી। હવે અનાનસ, અનાનસ પાંચ ચોથી હરોળમાં છે, પાંચમી હરોળમાં છે અને છઠ્ઠી હરોળમાં પણ છે, છેલ્લી ત્રણેય હરોળમાં છે, તો અહીંયા લખીશું અનાનસ, બરાબર। પછી કેરી, તો કેરી અહીંયા પાંચમી હરોળમાં નથી તો નહીં લખીએ, તો અહીંયા આપણે ચિત્ર પરથી પ્રશ્ન જવાબ લખ્યા તો એક વાર જોઈ લઈએ, કયું ફળ બધી હરોળમાં છે, તો છ એ છ હરોળમાં કયું ફળ હતું, કેળું। કયા કયા ફળો પાંચ હરોળમાં છે, કયા કયા હરો પાંચ હરોળમાં છે, તો અનાનસ, આ અનાનસ, તરબૂચ, કેળું એ પાંચ હરોળમાં હતા। કયા કયા ફળો ચાર હરોળમાં છે, તો દાડમ, દાડમ, અનાનસ, બરાબર, દ્રાક્ષ એ ચાર હરોળમાં હતું, પછી તરબૂચ અને છેલ્લે સફરજન અને કેળું એ ચાર હરોળમાં હતા। હવે આગળનો પ્રશ્ન, કયા કયા ફળો એક હરોળમાં એકથી વધુ વખત હતા, તો કયા ફળો, તો એક અનાનસ અને કેરી એ બે ફળ એકથી વધુ વખત હતા એક જ હરોળમાં, એક અને બે, તમે જુઓ। હવે આગળનો છેલ્લો પ્રશ્ન, કયા કયા ફળો છેલ્લી ત્રણેય હરોળમાં છે, છેલ્લી ત્રણેય હરોળ એટલે કે ચાર પાંચ અને છ માં, તો તરબૂચ, કેળું અને અનાનસ એ છેલ્લી ત્રણેય હરોળમાં હતા। આ બાજુ આપણે ફળોના ચિત્ર જોયા અને બાજુમાં પ્રશ્નના જવાબ લખ્યા, હવે આગળ આગળ આપણે જોઈશું, નીચેના કોષ્ટકને આધારે પ્રશ્નના જવાબ લખો, બે અઠવાડિયામાં થયેલા આઈસ્ક્રીમના કોનનું વેચાણ દર્શાવેલું છે, અહીંયા કોષ્ટક આપેલો છે, આ આઈસ્ક્રીમના ફ્લેવર છે, પહેલું અઠવાડિયું અને બીજું અઠવાડિયું। હવે આઈસ્ક્રીમના ફ્લેવર કયા કયા છે તે જોઈએ, વેનિલા, પિસ્તા, ચોકલેટ, સ્ટ્રોબેરી, પાઇનેપલ, ઓરેન્જ અને મેંગો, બરાબર। હવે પહેલા અઠવાડિયામાં કેટલું વેચાણ થયું હતું, તો પાંચ, પછી પિસ્તા ચાર, ચોકલેટ ફ્લેવરનું સાત, સ્ટ્રોબેરી ત્રણ, પાઇનેપલ ચાર, ઓરેન્જ પાંચ અને મેંગો પણ પાંચ। હવે બીજા અઠવાડિયામાં જોઈએ તો વેનિલા છ, પિસ્તા ત્રણ, ચોકલેટ છ, સ્ટ્રોબેરી ચાર, પાઇનેપલ પાંચ, ઓરેન્જ પાંચ, મેંગો સાત, બરાબર। હવે પ્રશ્ન જોઈએ આપણે, પહેલા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો કયો ફ્લેવર સૌથી વધારે પસંદગી પામ્યો છે, પહેલા અઠવાડિયું એટલે પહેલા અઠવાડિયામાં
કયો આઈસ્ક્રીમ સૌથી વધારે પસંદગી પામ્યો છે તો જોવાનો સૌથી વધારે અંક કયો છે 7 તો કયો આવશે ચોકલેટ તો અહીંયા લખીશું ચોકલેટ બરાબર હવે આગળનો પ્રશ્ન બીજા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો કયો ફ્લેવર સૌથી ઓછો પસંદગી પામ્યો છે આ બીજા અઠવાડિયામાં સૌથી ઓછો તો સૌથી ઓછો અંક કયો છે 3 તો કયો ફ્લેવર છે પિસ્તા તો પિસ્તા આઈસ્ક્રીમ સૌથી ઓછો પસંદગી પામ્યો છે હવે આગળનો પ્રશ્ન કયો ફ્લેવર બંને અઠવાડિયામાં સરખો પસંદગી પામ્યો છે કયો ફ્લેવર પહેલા અઠવાડિયામાં અને બીજા અઠવાડિયામાં કયો ફ્લેવર તો અહીંયા 5 ને 6 છે 4 ને 3 છે 7 અને 6 છે 3 અને 4 છે સરખો હોવો જોઈએ 4 અને 5 છે અહીંયા 5 અને પણ બીજા અઠવાડિયામાં પણ 5 છે તો કયો ફ્લેવર ઓરેન્જ ઓરેન્જ ફ્લેવર છે એ બંને અઠવાડિયામાં સરખો છે તો આપણે ઓરેન્જ ફ્લેવર લખીશું હવે આગળ બીજા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો કયો ફ્લેવર સૌથી વધારે પસંદગી પામ્યો છે આ બીજા અઠવાડિયામાં કયો ફ્લેવર સૌથી વધારે પસંદગી પામ્યો છે તો તમે જુઓ 7 આપેલો છે ને બરાબર તો એમાં કયો છે ફ્લેવર મેંગો તો અહીંયા લખીશું મેંગો બરાબર હવે આગળનો પ્રશ્ન જોઈએ કયા અઠવાડિયામાં ચોકલેટ આઈસ્ક્રીમ વધારે વેચાયો છે કયો આઈસ્ક્રીમ ચોકલેટ આઈસ્ક્રીમ તો અહીંયા જોવાનું આ ચોકલેટ આઈસ્ક્રીમ કયા અઠવાડિયામાં તો પહેલા અઠવાડિયામાં બીજા અઠવાડિયામાં 6 છે પહેલા અઠવાડિયામાં 7 છે તો અહીંયા આપણે પહેલા અઠવાડી લખીશું પહેલા અને કેટલો તો 7 વખત કેટલો 7 હવે આગળનો પ્રશ્ન જોઈએ કયા અઠવાડિયામાં પિસ્તા આઈસ્ક્રીમ ઓછો વેચાયો છે આ પિસ્તા આઈસ્ક્રીમ કયા અઠવાડિયામાં તો પહેલા અઠવાડિયામાં 4 વખત બીજા અઠવાડિયામાં 3 તો અહીંયા આપણે લખીશું બીજા અને કેટલો તો 3 તો અહીંયા પણ લખીશું 3 હવે આગળ જોઈએ બંને અઠવાડિયામાં થઈને આ પહેલું અને બીજું અઠવાડિયું થઈને ઓરેન્જ અને મેંગો કયો આઈસ્ક્રીમ વધુ વેચાયો તો આ ઓરેન્જ છે તો એ 5 5 અહીંયા સરવાળો કરીએ તો કેટલા થાય 10 થાય પછી મેંગો જે મેંગો હતો ને તો 5 વત્તા 7 બરાબર કેટલા થશે 5 માં 7 ઉમેરાય તો 12 તો કયો આઈસ્ક્રીમ વધુ વેચાયો મેંગો ને એનો 12 જવાબ આવે છે તો અહીંયા લખવાનો છે મેંગો કેટલી વખત 12 તો અહીંયા લખવાનો છે 12 તો અહીં આપણે કોષ્ટક પ્રમાણે પ્રશ્નોના જવાબ લખ્યા બરાબર કોષ્ટકમાં આઈસ્ક્રીમ આપ્યા હતા ફ્લેવર અને પહેલું અઠવાડિયું અને બીજા અઠવાડિયાના આપણે આપ્યા હતા કે કેટલું વેચાણ થયું અને કયો પસંદગી પ્રામી એ પ્રમાણે આપણે પ્રશ્નોના જવાબ લખ્યા તો તમારે પણ તમારી સાધ્ય પોથીમાં લખવાનું છે થેન્ક યુ